मीता जवेरीना नमस्कार। मित्रों, तमे मनुष्यनो बाड़क जन्मे अने तरत ज दोटू थई जाय एवुं क्यारे जोयुं छे? नहीं ने। पहला तो बाड़क हाथ पग हलावतो हाय, त्रण मासनू थाय त्यारे खस्तु अने ऊंधू पड़ता सीखे, पांच मासनू थाय त्यारे आपणे एने थोड़ू थोड़ू बेसाड़ता थईए, सात आठ के नौ मासनू बाड़क भाखोड़िया भरता, पापा पगली करता, पछीथी चालता अने पछीथी दौड़तो थाय छे। पण शिक्षणनी बाबतमां आपणने वालीओने एवी ते शुं हाय भराई जाय छे के बाळक बाल मंदिरमां હોય છે ને ત્યારથી જ આપણે એને મોટો બિઝનેસમેન, એન્જિનિયર, ડોક્ટર કે વૈજ્ઞાનિક બનાવવાની હોડમાં લાગી જઈએ છીએ। બાળક હજી ચિત્રો દોરતા શીખતું હોય, એટલે કે રંગ પૂરતા હજુ તો શીખતું હોય, માત્ર રંગ પકડતા શીખતું હોય, ગીતો સાંભળતું હોય, વાર્તા સાંભળતું હોય, ધીમે ધીમે ગીતો ગાતા, વાર્તા કહેતા કે હસ્ત કૌશલ્યો એના વિકસતા હોય, એને સમજવાની, જોવાની, સુગંધની, ગંધની ઇન્દ્રિયો હજી વિકસતી હોય, ત્યાં જ આપણે એને કક્કો હજી આવડતું જ નથી, લગતા તો હજી આવડતું જ નથી એવી ચિંતાઓમાં પડી જતા હોઈએ છીએ। અને આ ચિંતા બાળકના વિકાસને ક્યાંક ક્યારેક રૂંધવાનું બહુ મોટું કારણ બની જતું હોય છે। અહીં જ ચેતવાનું છે, એક વાલી તરીકે આપણે યાદ રાખવાનું છે કે સમય સમયને માન હોય છે। જી હા મિત્રો, દરેકનો એક નિશ્ચિત સમય હોય છે। બાળક જ્યારે બાલમંદિરમાં હોય છે, ચારથી છ વર્ષનો ગાળો બાળકનો કલ્પના સૃષ્ટિમાં વિહરવાનો અને પોતાની આગવી કલ્પના સૃષ્ટિને વિકસાવવાનો સમય હોય છે। તમે જોતા હશો કે બાળક જે કંઈ જુએ છે, જે કંઈ સાંભળે છે, જે કંઈ અનુભવે છે, એ દ્વારા બાળક પોતાની આગવી સૃષ્ટિ ઊભી કરતું હોય છે, કંઈ કેટલી નવી વાતો, વાર્તાઓ એ બનાવતું હોય છે। બાળકને આવી પોતાની કલ્પના સૃષ્ટિમાં વિહરવા દો, એની આ કલ્પના સૃષ્ટિને વિકસાવવામાં તમે પણ પોતાનો યોગદાન, યોગ્ય યોગદાન આપો। એની આ સૃષ્ટિમાં આમ હોય જ અને આમ ન જ હોય એવી તમારી માન્યતાઓને ન ઠોકી બેસાડો, પણ આમ પણ હોઈ શકે। અચ્છા, તું આ વિચારે છે તો ચાલ આપણે એ પણ કરી જોઈએ, આવા પ્રયોગો કરવાનું થાય તો એ પણ એની સાથે કરો। બાળકની મૌલિકતાને વિકસવા દો, બાળકની જિજ્ઞાસા વૃત્તિ પણ આ જ ઉંમરે વિકસતી હોય છે, એને વિકસવામાં પણ સાથ, સહકાર અને તમારો ફાળો આપો। દરેક વિષય આપણને આવડે જેવું જરૂરી નથી હોતો, પણ બાળકને ઉદ્ભવતા પ્રશ્નોના જવાબો આપણે શોધી તો શકીએ છીએ, બે ચાર વ્યક્તિઓને પૂછીને, પુસ્તકો ફંફોસીને કે અન્ય વ્યક્તિઓ સાથે ચર્ચા કરીને આવા પ્રશ્નના ઉકેલો આપણે મેળવીએ અને બાળકને પણ સાથે રાખીએ, બાળક સુધી આ દરેક ઉકેલો પહોંચાડીએ। આમ કરવાથી બાળકનો યોગ્ય વિકાસ થશે, જિજ્ઞાસા વૃત્તિને પોષણ મળશે, એની કલ્પના સૃષ્ટિ વિકસશે અને મૌલિકતા વિકસતા વિકસતા એક દિવસ બાળક પોતાની આગવી સૃષ્ટિ ઊભી કરી પોતાનું આગવું પ્રદાન આ સમાજને આપશે। તો યાદ રહે, વાલી અને શિક્ષક તરીકે બંનેનું આ એક મોટું કર્તવ્ય બાળકના વિકાસમાં છે। બસ આજ આટલી જ વાત, આવજો, નમસ્કાર।